કુસુમ્સ કિચનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત। આ વિડીયો દ્વારા આપણે જઈએ જામનગરની ફેમસ તુલસી હોટલમાં, જ્યાં મળે છે ગરમાગરમ વણેલા ગાંઠિયા અને સાથે બે જાતના સંભારા, રાજકોટની પ્રખ્યાત લીલી ચટણી અને તળેલા લીલા મરચાં। તમારું સાચું નામ શું છે કાકા? મારું સાચું નામ શાંતિગીરી ગોસાઈ ગોસાઈ। કયા નામથી ફેમસ છો તમે અહીંયા? મહારાજ ગાંઠિયાવાળા। મહારાજ ગાંઠિયા। કેટલા વર્ષોથી બનાવો છો? 15 વર્ષ। 15 વર્ષ। સરસ। તમને કેવો રિસ્પોન્સ મળે લોકોનો? સારો સારો, બહુ સારો। ખાલી રવિવારે કે તમારો કાયમ હોય છે? કાયમ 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 ડેલી સર્વિસ। ડેલી સર્વિસ। રવિવારે વધારે ઘરાકી હોય છે? રવિવાર ટ્રાફિક સારો। અચ્છા। રવિવારે બહુ ટ્રાફિક સારો। તમે કેટલી જાતના સંભાર આપો છો? 3 જાતના। 3 જાતના। કયા? એક પપૈયાનું, એક પપૈયાનું, ગાજર કેરી, એક મીઠો સંભારો પપૈયાનો। અચ્છા। આ ચટણી પ્રખ્યાત રાજકોટની રાજકોટની પ્રખ્યાત ચટણી। અને સાથે મરચાં ગરમા ગરમ મરચાં। તમે વણેલા ગાંઠિયામાં શું શું નાખો છો કાકા? વણેલા ગાંઠિયામાં અજમો, પછી મરી, હા, પછી હિંગ, પછી દાતાના સોડા, સોડાનો લોટ। કયા સોડા? દાતાના સોડા। ટાટાના સોડા। કેમ ટાટાના જ નાખો? દાતાના મીઠા સોડા આવે, મીઠા સોડા। અચ્છા, ખાવાના આવે। આ હિંગ છે, આ ગાંઠિયા માટેની? ગાંઠિયા માટે સ્પેશિયલ આજ નાખવાની ગાંઠિયામાં? આ બેસેલા। અચ્છા। કઈ બ્રાન્ડની છે? કેરી હિંગ। અચ્છા। આ શેની ચટણી છે? મરચા, ધાણા ભાજી, પછી મગફળીના બી। અચ્છા, આ રાજકોટની જે છે ફેમસ છે? ફેમસ રાજકોટ। અચ્છા। કેટલો ટાઈમ સુધી ચટણી રહે સારી? 1 મહિનો। 1 મહિનો સુધી। ફ્રીજમાં કે ફ્રીજની બહાર? ફ્રીજમાં। ફ્રીજમાં। લોટ કેવો બાંધો છો? રેડી લોટ લો કે બનાવો છો? રેડી લોટ। નામ છે કાઈ છે એ કાઈ છે? ક્યાં મળે? અમદાવાદ। શું બનાવો છો? આનું ફાફડા ગાંઠિયા। તમારા રોજના કેટલા ગાંઠિયા વેચાય છે? 15 કિલો। રોજના 15 કિલો। 15 કિલો। કેટલા કલાકમાં? 4 કલાક। 4 કલાકમાં 15 કિલો ગાંઠિયા। રોજ કે રવિવારે જ? રોજ। 5 કિલો મરચા। અચ્છા। 20 કિલો કાચા પપૈયા। 20 કિલો। 5 કિલો કાચી કેરી। 5 કિલો કાચી કેરી। નામ શું? તમે કેટલા વર્ષોથી રોટલી બનાવો છો? 52 તો તમે આ ગાંઠિયા કાયમ બનાવો છો? કેવા લાગ્યા તમને ગાંઠિયા? ઘરેથી લઈ જાવ છો પાછો? લઈ જઈએ। તમને કેવા લાગે છે ગાંઠિયા? તમે ઘર માટે બી લઈ જાવ છો પાર્સલ? અચ્છા, તમને ભાવે ગાંઠિયા? કેવા હોય છે ટેસ્ટમાં? સરસ હોય છે। કાકા શું છે? કાચું પપૈયું। આનું શું બનાવશો?
કાચી કેરી. કઈ કેરી કહેવાય આને? ગુજરાતી. ગુજરાતી કઈ? તોતાપુરી. તોતાપુરી. અચ્છા, એટલે આ બહુ ખાટી ન હોય ને એટલે સંભારામાં સારી લાગે હા. ખાવામાં. બરાબર. આમાં તમે શું શું નાખ્યું સંભારામાં? નિમક, હા. ખાંડ, શક્કર અને મરચાની ભૂકી. અને પપૈયું પપૈયું, કાચું, અને કાચી કેરી. કાચી કેરી. કાકા, કેટલા ગ્રામ ગાંઠિયામાં તમે આ સંભારો આપો છો એટલો? આ 300 ગ્રામ ગાંઠિયામાં તમે એટલો સંભાર આપો. 300 ગ્રામ ગાંઠિયા. હા. બાકી જેટલો ખાવો એટલો ગ્રાહકને દેવાનો. અચ્છા, એટલે આમ આટલો જ દેવો એવું કાંઈ નહીં નહીં? નહીં, કોઈ લિમિટેડ નહીં. અચ્છા. તમે જે આપણી યુટ્યુબ ચેનલ કુસુમ્સ કિચનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો અને બેલ આઇકન પર ક્લિક કરી લેજો જેથી તમને નેક્સ્ટ રેસીપીની નોટિફિકેશન મળતી રહેશે. કુસુમ્સ કિચનને તમે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર પણ ફોલો કરી શકો છો જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.